જય માતાજી બધાને। તો આજે હું બનાવું છું ચણા લોટનું શાક। જો તમારા ઘરે કંઈ શાક ના હોય તો તમે આવી જ રીતે ચણા લોટનું શાક બનાવી શકો છો। વિડીયો પૂરો જોજો અને કેવો લાગ્યો તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો। બે બટેકા બાફી દેવાના છે। સરસ 2-3 પાણી ધોઈ નાખવાના છે, પછી જ તે બાફવાના છે। બટેકા બફાઈ જાય ત્યાં સુધી આપણે ડુંગળી લઈ લેવાની છે અને ડુંગળીને સમારી દેવાની છે। તો ડુંગળીને આપણે એકદમ પેસ્ટ બનાવવાની છે, એટલે મોટી મોટી સમારવાની છે। ડુંગળી બધી સમારી દઈશું અને સરસ 2-3 પાણી ધોઈ નાખીશું। હવે આપણે બટેકા ચેક કરી લઈશું અને બટેકા સરસ બફાઈ ગયા છે। ઠંડા થવા દેવાના છે અને પછી એની છાલ ઉતારી દેવાની છે। તો હવે આપણે ગ્રેવી બનાવવાની છે। આદું લેશું, લીલા મરચાં લેશું અને લસણ લેશું। ડુંગળી નાખવાની છે, ઝીણા સમારેલા ટામેટાં નાખવાના છે અને ગ્રેવી બનાવી દેવાની છે। તો સરસ ગ્રેવી બની ગઈ છે। બટેકા ઠંડા થઈ ગયા છે તો એને છીણી લઈશું। આવી જ રીતે આપણે બટેકા છીણી લેવાના છે। તો બટેકા છીણાઈ ગયા છે, તે એક તાસમાં આપણે લઈ લઈશું। ચણાનો લોટ નાખવાનો છે। ચણાના લોટને આપણે ચાળીને નાખીશું। તો હવે આપણે મસાલા નાખીશું। લાલ મરચું, હળદર, ધાણા પાવડર, જીરું પાવડર, થોડોક અજમો નાખવાનો છે, ગરમ મસાલો, કસ્તુરી મેથી ના હોય તોય ચાલશે। અને હવે આપણે લોટ બાંધી દેવાનો છે। બટેકાની છીણ છે એટલે પાણીની જરૂર નહીં પડે, એમનેમ જ આ લોટ બંધાઈ જશે। લોટ આપણો બંધાઈ ગયો છે। થોડુંક તેલ નાખવાનું છે અને સરસ લોટને ગુંદરી દેવાનો છે। વિડીયો તમે પૂરો જોજો તો તમને ખબર પડશે કે મેં ચણાના લોટનું શાક કેવી રીતે બનાવ્યું છે। તો લોટ આપણો બંધાઈ ગયો છે। ગેસ ઉપર કઢાઈ મૂકવાની છે અને તેલ નાખીશું। તેલને આપણે ગરમ થવા દઈશું। તેલ ગરમ થઈ ગયું છે તો આખા મસાલા નાખીશું। તજપત્તા, લવિંગ, બાદિયા, આખા મરચાં, હિંગ નાખવાની છે। તો હવે આપણે ડુંગળી, ટમાટર, લીલા મરચાં, આદુ, લસણની પેસ્ટ નાખવાની છે અને સરસ એકદમ મિક્સ કરી દઈશું અને ગ્રેવીને સરસ ચડવા દેવાની છે। ગ્રેવીનો કલર ચેન્જ થાય પછી તે આપણે મસાલા નાખવાના છે। ગ્રેવીનો કલર ચેન્જ થઈ ગયો છે તો હવે આપણે મીઠું નાખીશું। મીઠું આપણે સ્વાદ અનુસાર જ નાખવાનું છે। હળદર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, લાલ મરચું નાખીશું। મરચું તમારે ટેસ્ટ પ્રમાણે જ નાખવાનું છે। ઓછું તીખું ખાતા હોય તો તમે ઓછું મરચું નાખી શકો છો। ગરમ મસાલો, ચાટ મસાલો નાખવાનો છે। સરસ એકદમ મિક્સ કરી દઈશું। મિક્સર જગમાં થોડુંક પાણી નાખી ગ્રેવીમાં નાખી દઈશું અને ગ્રેવીને આપણે સરસ ચડવા દેવાની છે। ઢાંકણું ઢાંકી ગ્રેવી ચડવા દઈશું। તેલ ઉપર આવી ગયું છે તો ગ્રેવી સરસ ચડી ગઈ છે। તો હવે આપણે પાણી નાખવાનું છે।
ગ્રેવી આપણે આટલી પતલી રાખવાની છે. ઢાંકણું ઢાંકી ગ્રેવીને સરસ ચડવા દેવાની છે. ગ્રેવી ચડે ત્યાં સુધી આપણે ચણાનો લોટ લઈ લઈશું. નાના નાના ગુલ્લા કરી દેવાના છે. હાથમાં થોડુંક તેલ લગાવી દેવાનું છે અને આવી જ રીતે થેપી ગોળ શેપ આપવાનો છે. તો આવી જ રીતે આપણે બધો ગોળ શેપ આપી દઈશું. બટેકા અને ચણા લોટના રોલ બની તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ગ્રેવી ચેક કરી લઈશું. તો સરસ એકદમ ગ્રેવી ચડી ગઈ છે. તો રોલ આપણે બધા આમાં નાખી દઈશું. ચમચાથી એકદમ મિક્સ કરી દઈશું અને ઢાંકણું ઢાંકીને ચડવા દઈશું. ગેસ ધીમો કરી દઈશું. શાક બની તૈયાર થઈ ગયું છે. ઉપર કોથમીર નાખવાની છે. ચમચાથી મિક્સ કરી દઈશું. એકદમ ગ્રેવીવાળું શાક બની તૈયાર થઈ ગયું છે. ઢાંકણું ઢાંકીને ધીમા તાપે ચડવા દઈશું. ચણાના લોટનું શાક બની તૈયાર થઈ ગયું છે. તો વાટકામાં ખાવા માટે કાઢીશું. રોટલી, પરાઠા કે બાજીના રોટલા સાથે બહુ સરસ લાગે છે આ શાક. ઉપર કોથમીર નાખીશું. અને તમને અમારો વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટ કરી જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો. જય માતાજી બધાને.